ઇન્ટ્રો બનાવવાનો ટાઈમ ના મળે એટલે આપણે ડાયરેક્ટ રિક્ષામાં જ બેસી ગયા. આપણી જોડે તો બાઇકોનો ઠેકાણો નહીં એટલે આપણે હેરતા જ જવું પડીએ તાપમાં. શું કરવાનું, ગરીબ છીએ. તો આપણે જઈએ છીએ આજે મહીસાગર નાહવા માટે. મહીસાગર નાહવા જઈએ છે કેમ કે બહુ ગરમી પડે છે એટલે મહીસાગર જવું જ પડે એવું છે. ઠંડા થઈ જવા. ફાઇનલી અમે મહીસાગર આવી ગયા છે. હા હારો પડ્યો ને તે મારું યા પેન્ટ ફાડી નાખ્યું એનું. બતાવી બરાબર પેન્ટ ફાટી ગયું ના મને ગાડી હોરી કાઢી પડ્યો તે. મહીસાગરમાં બ્લોગ બનાવવો હોય તો બધું વેઠવું પડે. કહી દો બે શબ્દ હેડા. બ્લોગ બનાવવો હોય તો બધું વેઠવું પડે એવું તો ચાલે. હા ફ્રી વોટર પાર્ક સેવાલિયામાં છે. ફ્રી વોટર પાર્ક. તો આપણે આવી ગયા છે મહીસાગર નાહવા માટે. પબ્લિક તો દેખાય છે. હવે જોઈએ હવે શું થાય. અભી મજા આયેગા ના ભીડ. જીતેનભાઈ કૂદી રહ્યા છે. આવી જાઓ. અહીંયા બધા પબ્લિક બહુ આવે છે તો તમે પણ આવો. રવિવારે આવવાનું. અમે શનિવારે આવ્યા છીએ પણ વાંધો નહીં, રવિવારે આવવાનું. मुझे कुछ दिखाई नहीं रहा. तुमसे ना हो पाएगा. ગાઈસ મગર તું તરતો બારે જો મગર. मैं गरीब हूँ. मैं गरीब हूँ. ચલો તો હવે નહીં દીધું છે અને 2-4 પડીકા ખાઈ લીધા. હવે જઈશું ઘેર એની માં. તો અમે આવ્યા આજે નાહવા. મસ્ત મૂડ હતું નાહવાનું એટલે મહીસાગર આવ્યા હતા. પણ એક છોકરીનો મેસેજ આવ્યો હતો આખા મોડની પથારી ફેરવી નાખી. હવે એ છોકરીનું નામ તો નહીં આપું પણ પહેલાં મારા દિલમાં રહેતી હતી. હવે ત્યાંથી છટકી ગઈ છે અને આ चले एक काम कर 200 रुपया दे और 50 रुपया काट ओवर एक्टिंग के वजह. ભાંગ બપોડો કરીને નીકળી ગયા છે. વિક્રમ. હા વિક્રમ લાગો હો.
તમે તો એકદમ વિक्रम लागो, जोरदार लागो। यह है तुम्हारी हैसियत, जेब में एक कुटी कौड़ी भी नहीं है और आ गए हैं मेरे डाकोर से गोधरा। થોડાક તો પૈસા લાવવા હતા। અરે લુખા ભાઈબંધ તો મારા તો 1 રૂપિયો લઈને નહીં આવતા, ભાડું લઈને આવેલા। નવા કે ભૂખ લાગી શકે, આ ખાવ એવું છે એવું જ છે એવું જ છે ને તા। હવે બાલ હોટલ આવે પેલા ફોન ખવડાવે છે 10-12 વાળા ખવડાયો હો મફત એ તો પેલા મફત આવે તો ખવડાવે જ ને। હો તારા પૈસા મારી પૈસા કાઢીને આલજે, ખવડાવે છે। પાણીની બોટલ લેવા ગયા, પાણીની બોટલ લઈને આવી ગયા। પી લે યાર, થોડું પી લો। પૈસા કરાવી બસ લો બાબુ, બધાને પીવાનું છે। મફત ત્યાં ઠંડુ પીવો છે જો 2 જણા। ઠંડુ એમ પીધા પછી હવે આપણે નીકળી ગયા છે ઘેર જવા। ચલો તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો। જય હિન્દ।